નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી બધાની સહિયારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે નવી ટેસ્ટ લઈને આવ્યા છીએ જે તલાટી માટે અથવા તો બીજી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ માટે કામ લાગશે. તો આવી જ રીતે બીજી ટેસ્ટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને બીજા તમારા મિત્રો સુધી શેર કરો. વધુ રાહ ન જોતા આપણે ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન છે, જે પોષતું તે મારતું, શું એ નથી ક્રમ કુદરતી? છંદ ઓળખાવો. ઓપ્શન છે એ મંદાક્રાંતા, બી હરિગીત, સી વસંત તિલકા, ડી ચોપાઈ. એમાં જવાબ આવશે હરિગીત. બીજો પ્રશ્ન છે, યશ તેની ઘડિયાળ 10% નફાથી વેચે છે. જો તે ₹40 વધારે લઈને વેચે તો 15% નફો થતો હોત તો કેટલી કિંમતમાં તેણે ઘડિયાળ ખરીદી હશે? ઓપ્શન છે એ 600, બી 900, સી 800, ડી 400. એમાં જવાબ આવશે સી 800. તેણે ₹800 ઘડિયાળ ખરીદી હશે અને ₹40 વધારીને વેચે એટલે 15% નફો થયો. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પંક્તિ નિરંજન ભગતની નથી? ઓપ્શન છે એ આવ હે મુક્તિ સીન, આજ તું જોઈ લે ભગ્ન સ્વપ્નબિલ. બી ક્ષણ હસવું ક્ષણ રડવું, પૃથ્વી વીણ ક્યાં જળવું. ઓપ્શન સી સત્ય કાવ્યનો શ્વાસ છે તો સ્વતંત્રતા એ કવિનું પ્રાણવાયુ છે. ઓપ્શન ડી જીતવું દિલ જીતવાનું કામ છે, જિંદગી જિંદા દિલનું નામ છે. એમાં જવાબ આવશે ડી જીતવું દિલ જીતવાનું કામ છે, જિંદગી જિંદા દિલનું નામ છે. એ પંક્તિ નિરંજન ભગતની નથી. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન, પીળું ગુલાબ અને હું આ નાટ્યકાર કોણ છે? ઓપ્શન એ મધુરાય, બી ચીનુ મોદી, સી હસમુખ બારાડી, ડી લવશંકર ઠાકર. એમાં જવાબ આવશે ડી લવશંકર ઠાકર. પીળું ગુલાબ અને હું એના લેખક છે લવશંકર ઠાકર, નાટ્યકાર સોરી. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, 140 - 5% કેટલા? ઓપ્શન એ 25, ઓપ્શન બી 45, ઓપ્શન સી 0.35, ઓપ્શન ડી 0.30. એમાં જવાબ આવશે સી 0.35. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન, એ સાઇનોનિયમ ફોર એલેક્સિટી ઇઝ એ બ્રોડેમ, સી વેક્સેક્શન, સી પ્રોમેટનેસ, ડી વીટ. એમાં જવાબ આવશે સી પ્રોમેટનેસ. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ આરટીઆઈનો અમલ થયો? ઓપ્શન એ તમિલનાડુ, ઓપ્શન બી મહારાષ્ટ્ર, ઓપ્શન સી ગુજરાત, ઓપ્શન ડી પંજાબ. એમાં જવાબ આવશે તમિલનાડુ. ભારતમાં તમિલનાડુ રાજ્યમાં સૌપ્રથમ આરટીઆઈનો અમલ થયો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ફિલ ઇન ધ બ્લેન્ક વિથ કરેક્ટ એડવર્ડ્સ. પોલિટ પીપલ. ઓપ્શન એ સ્લોલી, ઓપ્શન બી ઓલવેઝ, ઓપ્શન સી સર્ટેનલી, ઓપ્શન ડી ક્વિકલી. જવાબ આવશે ઓલવેઝ, બી ઓપ્શન બી ઓલવેઝ. ત્યાર પછીનો નવમો પ્રશ્ન, પ્રણય અને અશ્રુના કવિ તર્કો કોને ઓળખવામાં આવે છે? પ્રણય અને અશ્રુના કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? ઓપ્શન એ સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, ઓપ્શન બી અમૃત ઘાયલ, ઓપ્શન સી મનોજ ખંડેરિયા, ઓપ્શન ડી રાજેન્દ્ર શુક્લા. એમાં જવાબ આવશે ઓપ્શન એ સુરસિંહજી તખતસિંહજી ગોહિલ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 10, પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? જો આવી જ રીતના પ્રશ્ન તલાટીમાં પૂછાતા હોય છે ગણિતના, જેમાં કંઈ અઘરું નથી હોતું, સામાન્ય પ્રશ્નો હોય છે, પરંતુ તોય આપણે ગોટાળે ચડી જતા હોય છે. તેથી ગણિતમાં કરવું ખરું 10 માર્ક રોકડા મળી જાય છે. એમાં ઓપ્શન છે ઓપ્શન એ 455, ઓપ્શન બી 435, ઓપ્શન સી 415, ઓપ્શન ડી 465.
એમાં જવાબ આવશે ઓપ્શન ડી 465. પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 465 થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 11. મૂળભૂત ફરજોની જોગવાઈ કોને લાગુ પડે છે? ઓપ્શન એ 21 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિને, ઓપ્શન નંબર બી 25 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિને, ઓપ્શન સી ભારતના દરેક નાગરિકને કે ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. એમાં જવાબ આવશે સી ભારતના દરેક નાગરિકને મૂળભૂત ફરજોની જોગવાઈ લાગુ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 12. બૃહદ પિંગળ ગ્રંથના કર્તા કોણ છે? ઓપ્શન એ રાવી પાઠક, ઓપ્શન બી નર્મદ, ઓપ્શન સી પિંગળ મુનિ, ઓપ્શન ડી દલપતરામ. એમાં જવાબ આવશે ઓપ્શન એ રાવી પાઠક બૃહદ પિંગળના ગ્રંથના કર્તા છે. પ્રશ્ન નંબર 13. એક બેગમાં કુલ ₹243ની કિંમતના 50 પૈસા, 25 પૈસા અને 10 પૈસાના સિક્કા 4:5:8ના ગુણોત્તરમાં છે. તો તેમાં 25 પૈસાના સિક્કા કેટલા હશે? ઓપ્શન એ 320, ઓપ્શન બી 300, ઓપ્શન સી 240, ઓપ્શન ડી 480. એમાં જવાબ આવશે ઓપ્શન સી 240 25 પૈસાના સિક્કા હશે એ બેગમાં. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 14. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? પરિચિતની જોડણી છે. એમાં આવી રીતના આપેલું હોય છે. એમાં આપણે રસ્વઈ દીર્ઘઈ ઓળખવાની હોય છે. એમાં જવાબ આવશે ડી પરિચિત. રને રસ્વઈ આવે અને ચીને પણ રસ્વઈ આવે, પરિચિત. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 15. રેખા તેના પિતાએ આપેલી રકમમાંથી 22% રકમના પુસ્તકો, 10% રકમની નોટબુક અને કંપાસ તેમજ 13% રકમની સ્કૂલ બેગ ખરીદી અને તેણે બાકી વધેલી રકમ ₹1650 તેના પિતાને પરત આપી. તો તેના પિતાએ તેણે ખરીદી માટે કેટલી રકમ આપી હશે? ઓપ્શન એ 2000, ઓપ્શન બી 2500, ઓપ્શન સી 3000, ઓપ્શન ડી 2200. એમાં જવાબ આવશે ઓપ્શન સી. તેના પિતાએ તેને ₹3000 આપ્યા હશે, તેમાંથી તેણે ₹1650 પરત કર્યા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 16. અનંતપુર શબ્દોનો સમાનાર્થી શોધો. ઓપ્શન એ રણવાસ, ઓપ્શન બી દિલનગર, ઓપ્શન સી અંતરનો પ્રવાહ, ઓપ્શન ડી મનપુર. એમાં જવાબ આવશે રણવાસ એ અંતઃપુર શબ્દનો સમાનાર્થી શબ્દ છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 17. સબરસનો સમાનાર્થી શબ્દ આપો. ઓપ્શન એ મધુરસ, ઓપ્શન બી સ્વાદિષ્ટ, ઓપ્શન સી વલણ, ઓપ્શન ડી બધા રસ. એમાં જવાબ આવશે સી. વલણ એ સબરસનો સમાનાર્થી શબ્દ છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 18. બંધારણના અમુકમાં નીચેનામાંથી કોનો ઉલ્લેખ નથી? ઓપ્શન એ રાષ્ટ્રની એકતા અને એકસૂત્રતા, ઓપ્શન બી લોકશાહી, ઓપ્શન સી વ્યક્તિનું ગૌરવ, ઓપ્શન ડી સ્વતંત્રતાનું ગૌરવ. જવાબ આવશે ડી સ્વતંત્રતાનું ગૌરવ. બંધારણના અમુકમાં સ્વતંત્રતાનું ગૌરવ આપેલું નથી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 19. શેખાદમ આબુવાલાનો કાવ્ય સંગ્રહ જણાવો. ઓપ્શન એ ઘૂંઘટ, ઓપ્શન બી ગોરજ, ઓપ્શન સી પારસમણી, ઓપ્શન ડી હવાની હવેલી. એમાં જવાબ આવશે ઓપ્શન ડી હવાની હવેલી એ શેખાદમ આબુવાલાનો કાવ્ય સંગ્રહ છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 20. દેશમાં નીચેના પૈકી કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં સૌથી વધુ મેઘરેવ આવરણ છે? ઓપ્શન એ ગુજરાત, ઓપ્શન બી પશ્ચિમ બંગાળ, ઓપ્શન સી અંદમાન અને નિકોબાર, ઓપ્શન ડી ઓરિસ્સા. જવાબ આવશે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ મેંગ્રેવ આવરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 21. પિતા અને પુત્રની હાલની ઉંમરનો સરવાળો 68 વર્ષ છે. 8 વર્ષ પછી પિતાની ઉંમર એ પુત્ર કરતાં 2 ગણી થતી હોય તો પિતા અને પુત્ર હાલની ઉંમરનો તફાવત કેટલો થાય? ઓપ્શન એ 21, ઓપ્શન બી 30, ઓપ્શન સી 24, ઓપ્શન ડી 28. એમાં જવાબ આવશે 28. એની હાલની ઉંમરનો તફાવત 28 વર્ષ હશે.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 22, જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ શબ્દ સમૂહનો એક શબ્દ શોધો. ઓપ્શન છે ગંગા સ્વરૂપ, ઓપ્શન બી બીજવાર, ઓપ્શન સી વિધવા, ઓપ્શન ડી વિધુર. એમાં જવાબ આવશે વિધુર. જે પુરુષની પત્ની મૃત્યુ પામી હોય તેવા પુરુષને વિધુર કહેવામાં આવે છે, અને જે સ્ત્રીનો પતિ મૃત્યુ પામે એને વિધવા કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 23, રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. ઓછું આવવું એટલે ઓપ્શન એ વધારે ન હોવું, ઓપ્શન બી ખુશ થવું, ઓપ્શન સી દુઃખ થવું, ઓપ્શન ડી કરકસર કરવી. એમાં જવાબ આવશે ઓપ્શન સી દુઃખ થવું. ઓછું આવવું અથવા દુઃખ થવું બે એક જ થાય છે એના રૂઢિપ્રયોગનો અર્થ. ત્યાર પછી પ્રશ્ન નંબર 24, fill in the blank with correct proportion. The local team scored 3 goals. ખાલી જગ્યા the first half of the match. ખાલી જગ્યામાં શું આવે એ આપણે જોવાનું છે. ઓપ્શન એ 8, ઓપ્શન બી 4, ઓપ્શન સી ઇન, ઓપ્શન ડી 1. એમાં જવાબ આવશે ઇન. ત્યાર પછીનો છેલ્લો પ્રશ્ન, ક્વેશ્ચન નંબર 25, નીચેનામાંથી કયું જોડકું નદી અને તેના ઉદ્ગમ સ્થાન વિશે ખોટું છે? હવેની પરીક્ષામાં આ રીતના જ પ્રશ્ન પૂછાય છે, એટલે આવી રીતના પ્રશ્ન ખાસ ધ્યાન રાખવું. ઓપ્શન એ વિશ્વામિત્રી છોટા ઉદેપુરની ટેકરીઓમાંથી નીકળે છે, ઓપ્શન બી માઝમ અરવલ્લીની ટેકરીઓમાંથી નીકળે છે, ઓપ્શન સી કીમ રાજપીપળાના ડુંગરોમાંથી નીકળે છે, ઓપ્શન ડી અંબિકા વસંતના ડુંગરોમાંથી નીકળે છે. એમાં જવાબ આવશે વિશ્વામિત્રી છોટા ઉદેપુરની ટેકરીઓમાંથી નીકળતી નથી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને આવી જ રીતના નવા પ્રશ્નો મેળવવા માટે, ડેલી ટેસ્ટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તલાટીની અથવા બીજી કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય તમારા કોઈ મિત્રો તો તેના સુધી શેર પણ કરજો. મળીએ કાલે નવા વિડીયો સાથે.